નમસ્તે દર્શક મિત્રો, સ્વાગત છે આપનું અમારી YouTube ચેનલ ખબર ગુજરાત ઉપર। તો આજના દરેક સમાચાર વિશે વાત કરીએ તે પહેલા તમને જણાવી દઈએ, વિડીયોને અંત સુધી જોતા રહેજો જેથી કરીને સંપૂર્ણ અને કામની માહિતી તમને મળી જાય। અને આ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો જેથી કરીને ભવિષ્યના સમાચાર પણ તમને મળતા રહે। તો મિત્રો, આજના પ્રથમ સમાચાર, ફરી એકવાર ખેડૂતોને રડવાના દિવસો આવ્યા છે। મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં ડુંગળી પાણીના ભાવે વેચાતા ખેડૂતોને રડવાના દિવસો આવ્યા છે। ગઈકાલે જામનગરમાં એક ખેડૂતને 166 કિલો ડુંગળી વેચ્યા બાદ માત્ર 10 રૂપિયા ચૂકવ્યા હતા। ત્યારે હવે રાજકોટમાં પણ અનેક પ્રકારના કિસ્સાઓ સામે આવ્યા છે, જેમાં 472 કિલો ડુંગળી માર્કેટ યાર્ડમાં વેચનારના ખેડૂતને 1 રૂપિયો પણ ન મળ્યો અને સામેથી 131 રૂપિયા ચૂકવવા પડ્યા હતા। મિત્રો, વધુમાં વાત કરીએ તો રાજકોટના ધુતારપુર ગામના ખેડૂત જમનભાઈએ 1 માર્ચના રોજ રાજકોટ માર્કેટ યાર્ડમાં 472 કિલો ડુંગળી લઈને તેઓ ત્યાં ગયા હતા અને એક મણનો ભાવ 21 રૂપિયા લેખે પૈસા ચૂકવ્યા। એટલે કે મિત્રો, 1 રૂપિયાની 1 કિલો ડુંગળી મળે છે અત્યારે, અને તે ભાવે તેણે ડુંગળી વેચી અને આમ ડુંગળી વેચવાના તેમને રૂપિયા 495 મળ્યા હતા। જોકે સામે ટ્રકનું ભાડું 590 રૂપિયા હતું, જેથી કરીને તેમને પોતાના ખિસ્સામાંથી ટ્રકવાળાને સામેથી રૂપિયા આપવા પડ્યા હતા અને ડુંગળીના સમૂહના તેમને માઇનસમાં રૂપિયા મળ્યા હતા। મિત્રો, વાત કરીએ તો સામેથી તેમને 131 રૂપિયા ચૂકવવા પડ્યા હતા, કારણ કે ટોટલ ટ્રકનું ભાડું હતું 590 રૂપિયા અને ડુંગળીથી તેમને માત્ર 495 રૂપિયા જ મળ્યા હતા। તો મિત્રો, ખેડૂતોમાં ભારે રોષ અત્યારે જોવા મળ્યો છે આ વાતને લઈને। તો મિત્રો, તમારું શું કહેવું છે? ખેડૂતોને પૂરતા ભાવ મળવા જોઈએ કે નહીં, અને તેમની માટે સરકારને કંઈ કરવું જોઈએ કે નહીં, તે પણ તમે મને કોમેન્ટમાં લખીને જરૂર જણાવી દેજો। મિત્રો, આવનારા સમાચારો વિશે વાત કરીએ તો હવામાન વિભાગની એક મોટી નવી આગાહી સામે આવી છે। ગુજરાતમાં માવઠાના માર વધ્યો છે અને સૌરાષ્ટ્ર અને કચ્છમાં બગડશે દરેક ખેડૂતોની હોળી। એક તરફ ગરમીનો પારો દિવસે ને દિવસે વધતો જતો હોવાથી તડકાની અંદર પણ વધારો થઈ રહ્યો છે, ત્યારે બીજી તરફ રાજ્યમાં ફેબ્રુઆરી માસથી જ ઉનાળાનો પ્રારંભ શરૂ થઈ ગયો છે। ત્યારે હવે વિચિત્ર હવામાન વિભાગની આગાહી જોવા મળી છે। કેટલાક સ્થળોએ કાળઝાળ ગરમી પડી રહી છે, તો કેટલાક રાજ્યોમાં ભારે વરસાદ અને હિમવર્ષા સુધીનું એલર્ટ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે। વાત કરીએ તો રાજ્યમાં પણ વિવિધ વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી રહી છે, જેના કારણે ખેડૂતોમાં નિરાશા છવાઈ છે, કારણ કે ખેડૂતો દરેક સિઝનમાં પરેશાન જ થઈ રહ્યા છે। ખેડૂતોને માર્ચમાં પણ માવઠાના મારથી પાકને નુકસાન થશે તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે મિત્રો, હોળી ઉપર વરસાદ પડવાની પૂરેપૂરી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે। મિત્રો, તારીખોની વાત કરીએ તો રાજ્યમાં 4 થી 8 તારીખ સુધીમાં હવામાન વિભાગે માવઠા પડવાની આગાહી કરી છે। રાજ્યમાં વિવિધ વિસ્તારોમાં 4 થી 8 માર્ચ સુધી માવઠું પડી શકે છે। જોકે હવામાન નિષ્ણાંતનું માનવું છે કે માવઠાની તીવ્રતા ઓછી રહેશે, ધોધમાર વરસાદ નહીં પડે, પરંતુ આ વરસાદ 60 થી 70% જે છે તે મિત્રો ગુજરાતને આવરી લેશે, જેથી કરીને દરેક ખેડૂતોને નુકસાની વેઠવી પડશે અને આ ભર ઉનાળાની અંદર વરસાદ પડ્યો હોવાથી ખેડૂતોના પાકને પણ ખાસું એવું નુકસાન થઈ શકે છે। ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરું તો ખેડૂતોની લોન માફને લઈને સમાચાર આવી રહ્યા છે। તેમના વિશે વાત કરું તો ગુજરાતના દરેક ખેડૂતો માટે જમીન લોન માફીને લઈને બજેટ 2023માં કરવામાં આવી મોટી જાહેરાત। બજેટ 2023માં કૃષિ ક્ષેત્રે વધુ નાણાં ફાળવવામાં આવ્યા છે, જ્યારે બજેટમાં ટેકનોલોજીનો ઉપયોગ વધારવા અને ખેડૂતોને બેન્કિંગ સેવાઓ સસ્તી કરવા માટે સરકારે ભાર મૂક્યો છે। જ્યારે હવે લાંબા સમયથી દેવામાં ડૂબેલા ખેડૂતોની સંપૂર્ણપણે લોન માફ કરી નાના ખેડૂતોને આર્થિક રીતે આગળ લેવામાં સરકાર આવશે આગળ। જ્યારે જે ખેડૂત મિત્રો બેંકમાંથી રેગ્યુલર લોન ઉપાડે છે અને સમયસર લોન પૂરી કરીને પૈસા પાછા ભરી દે છે, તેવા દરેક ખેડૂતોને લોનમાં રાહત આપવામાં આવી શકે છે। જી હા મિત્રો, સમાચાર સાચા આવી રહ્યા છે, જેમની અંદર જો તમે ખેડૂત હોય અને તમે વારંવાર લોન ઉપાડીને રેગ્યુલર પૈસા બેંકમાં ભરી દીધેલા હોય તો તેવા દરેક ખેડૂતોને લોનમાં રાહત જે છે તે મિત્રો આપવામાં આવશે। તો શું મિત્રો, ગુજરાતની સરકારને દરેક ખેડૂતોના લોન માફ અને દેવા માફ કરી દેવા જોઈએ કે નહીં, જેથી કરીને દરેક ખેડૂત દેવામાંથી આગળ આવે અને પોતાની જાત માટે નવું કમાઈ શકે? તો મિત્રો, તમારો શું મુદ્દો છે આ વિશે તમે મને કોમેન્ટની અંદર જરૂર ને જરૂર લખીને જણાવશો। મિત્રો, આગળના સમાચાર વિશે વાત કરીએ તો આજના મોટા ખેડૂત સમાચારને લઈને વાત કરીએ તો રાજ્ય સરકારના બજેટ સત્રમાં મહત્વનો નિર્ણય કરાયો છે, જેમાં ખેડૂતોને પૂરતા પ્રમાણમાં સમયસર વળતર મળી રહે તે માટે યોગ્ય આયોજન કરવાની દિશામાં ગુજરાત સરકાર 1 માર્ચથી ઘઉં, બાજરી, જુવાર, રાગી અને મકાઈની ટેકાના ભાવે ખરીદી શરૂ કરશે। આજથી ખેડૂતોને ટેકાના ભાવે ખરીદી માટે રજીસ્ટ્રેશન કરવાનું શરૂ થશે। 31 માર્ચ સુધી ખેડૂતો ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકશે। આ માટે રાજ્ય સરકારે ધાન્ય
અન્ય પાકોના ટેકાના ભાવે પણ રજૂ કરી દીધા છે, જે મુજબ ઘઉંના પાકોમાં પ્રતિ ક્વિન્ટલ રૂપિયા 2125 રૂપિયા, બાજરીના પાકોના પ્રતિ ક્વિન્ટલ 2350 રૂપિયા, હાઇબ્રિડ જુવારના મિત્રો વાત કરીએ ભાવના તો 2970 રૂપિયા, જ્યારે માલકડી જુવારના પાકનું પ્રતિ ક્વિન્ટલ 2990 રૂપિયા રાખવામાં આવેલા છે. રાગીના પાકનું પ્રતિ ક્વિન્ટલ મિત્રો 3578 રૂપિયા, જ્યારે મકાઈના પાકનો પ્રતિ ક્વિન્ટલ 1962 રૂપિયા ભાવ જાહેર કરવામાં મિત્રો આવેલો છે. મિત્રો આગળના સમાચાર વિશે વાત કરીએ તો ડુંગળીના ખેડૂતોને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગુજરાત સરકાર ડુંગળી બટાકાના ખેડૂતોને માટે સહાયની જાહેરાત કરી શકે છે, કારણ કે આજે ગાંધીનગરમાં મળેલી કેબિનેટની બેઠકમાં સહાય મુદ્દે મંજૂરી પણ આપવામાં આવેલી છે. સાંજ સુધીમાં સહાય અંગેની સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી શકે છે. આ નિર્ણયથી ખેડૂતોના ખાતામાં ખુશીનો માહોલ પણ જોવા મળશે. બનાસકાંઠામાંથી બટાકા પકવતા ખેડૂતોને ધારાસભ્યએ રજૂઆત કરી હતી કે તેમને સહાયનો નિર્ણય પણ આપવામાં આવી શકે છે, કારણ કે આ નિર્ણયથી બનાસકાંઠા અને ભાવનગરના ખેડૂતોને મોટી રાહત મળે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો મિત્રો ખેડૂતોને શું સહાય આપવી જોઈએ કે નહીં, અને સહાયની નો વાત કરીએ તો કાંઈ નહીં, પરંતુ પૂરતા ભાવ આપવા જોઈએ કે નહીં તે પણ મિત્રો તમે શું કહેવા માંગશો તેમની વિશે મને ચોક્કસ જણાવજો, કારણ કે મને ખબર પડે કે શું ખેડૂતો કયા ખેડૂતો શું વિચારી રહ્યા છે. મિત્રો આજના સમાચારની અંદર આટલા જ સમાચાર આપવાના હતા. વધારે કોઈ સમાચાર આવશે દેવા માફી અંગે, વિવિધ યોજનાને લઈને, ચોમાસાને લઈને, તો તમને સૌપ્રથમ અમારી યુટ્યુબ ચેનલ ખબર ગુજરાત પર જાણવા મળશે. તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો, આ વિડીયોને લાઈક કરી દેજો, કમેન્ટ પણ કરી દેજો, જેથી કરીને મને પ્રોત્સાહન મળતું રહે. હું મળીશ આવતીકાલે તમને એક નવા સમાચાર સાથે. ત્યાં સુધી મને રજા આપશો મિત્રો. ધન્યવાદ. જય માતાજી.